સબસ્ક્રાઇબ કરો સ્વામિનારાયણ ચરિત્ર યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મેળવવા માટે. મહારાજે લોયા ગામે અમૃત મધુર શાકોત્સવ કરેલો એ ચરિત્ર આપણે જોઈએ. આ શાકોત્સવની પૂર્ણાહુતિ મહાસુદ સાતમને દિવસે થયેલી અને આ જ શાકોત્સવમાં કૌશલ દેશમાંથી ધર્મકુળનું આગમન થયેલું. એક દિવસ બોટાદ અમીર ખાચરના દરબારમાં મહારાજ બિરાજમાન હતા ત્યારે લોયાથી સુરા ખાચર મહારાજના દર્શન કરવા તૈયાર થયા. તે સમયે એમના ઘરના શાંતાબાએ બહુ પ્રેમથી કહ્યું કે મહારાજને આપણે ઘેર જરૂરથી તેડી લાવજો. કહ્યું કંથને જાઓ પ્રભુ પાસરે, તેડી લાવજો આપણે આવાસ રે. ત્યારે સુરા ખાચરે કહ્યું હું તમારા વતી આગ્રહ કરીશ પણ ન આવે તો કેમ કરવું. ત્યારે બાઈએ શાંતિથી કહ્યું કે જો વિનંતી કરવા છતાં મહારાજ કારણવસાત ન આવે તો તમે સાધુ થઈ જાજો. ત્યારે બાય કહે ત્યાં જાજો રે, તજી સંસારને સાધુ થાજો રે. આવું સાંભળીને સુરા ખાચર બોટાદ આવ્યા. મહારાજના દર્શન કરીને પાસે બેઠા. આ સમયે મોટી બા આવીને બોલ્યા કે અહીંથી હવે ગઢડા પધારો, લક્ષ્મીવાડીમાં રીંગણ બહુ થયા છે તે તમે જમો અને સંતોને જમાડો. ત્યારે મહારાજે ગઢડા આવવાની હા કહી. આ સમયે સુરા ખાચરે પ્રાર્થના કરી કે અમારા લોયા ગામે પધારો. ત્યારે મહારાજે કહ્યું કે અમે મોટી બાને ગઢડા જવાની હા પાડી તેથી ત્યાં નહીં અવાય. ત્યારે સુરા ખાચરે કહ્યું કે જો ન આવો તો મને સાધુ કરો. ત્યારે મહારાજ બોલ્યા કે એમ અવળું કેમ બોલો છો. ત્યારે સુરા ખાચરે ખરી વાત કહી કે અમારા ઘરના માણસે અહીં આવતી વખતે મને મહારાજને અહીં જરૂરથી તેડી લાવજો અને જો ન આવે તો સાધુ થઈ જાજો એમ કહ્યું હોવાથી જ્યારે તમે આવવાની ના પાડો છો તો હવે મને સાધુ કરો. આ વાત સાંભળીને મહારાજ બોલ્યા કે તમે ઘરનાને વશ છો કે ઘરના તમારે વશ છે. આવું વિષમ વચન સાંભળીને સુરા ખાચર પછી વિષમ બોલ્યા કે આપ અનંત બ્રહ્માંડના અધિપતિ લક્ષ્મીપતિ છો તો પછી મોટી બાને વશ થઈને ગઢડા પધારવાની હા કહી તો અમે જીવ જાતે હોઈને સ્ત્રીને વશ હોય એમાં શું નવાય. આવું સામું વચન સખા ભાવથી કહેલું સાંભળીને મહારાજે મોટી બાને કહ્યું કે હવે અમારાથી ગઢડા નહીં અવાય, લોયા જવું પડશે. આ વાત નક્કી થતાં મહારાજ સંત મંડળને સાથે લઈ ગામ લોયા પધાર્યા. ત્યાં ગામથી સંતો તથા હરિભક્તો ગાડે ગાડા ભરીને રીંગણ મોકલાવે છે અને મહારાજ પોતે શાક બનાવે. 60 મણ રીંગણામાં 18 મણ ઘીનો વઘાર મૂકે, તેમાં મીઠું હળદર મરી વગેરે મસાલો પણ પોતે નાખે. શાક એવું સુસ્વાદુ થાય કે એવું શાક રાધા લક્ષ્મીને પણ આવડે નહીં. આવા શાકની સાથે ઘઉંની રોટલીઓ પણ થાય. આવા શાકને ડંકામાં લઈને મહારાજ પોતે સંતો તથા હરિભક્તોને પીરશે અને પરાણે જમાડે. આ પ્રસંગ જાતે જોનાર જમનાર અદ્ભુતાનંદ સ્વામી કહે છે કે ઘીમાં બોળેલી પાતળી રોટલીને પણ પડી મૂકીને ભક્તો એકલું શાક જ જમતા. આ રીતનો શાકોત્સવ 2 માસ પર્યંત લાંબો ચાલ્યો હતો. કેટલાક હરિભક્તો આ શાકને જમીને એક બાજુ અધિક લઈને પાનવાડામાં સૂકવીને પ્રસાદ તરીકે ઘેર પણ લઈ જતા જોયા છે. એક દિવસ મહારાજ શાક પીરસેને જરા છેટા ગયા ત્યારે મુક્તાનંદ સ્વામીએ બ્રહ્માનંદ સ્વામીને કહ્યું સર્વ કોઈ જમનારા બહુ વખાણ કરે છે પણ તમે એકલા કેમ કાંઈ બોલતા નથી સ્વામી. ત્યારે બ્રહ્માનંદ સ્વામી બોલ્યા કે જેમને વખાણ સંભળાવવાના છે તે છેટા ગયા છે. આવું સ્વામીનું વચન સાંભળીને મહારાજ બોલ્યા કે તમારે જે કહેવું હોય તે છૂટથી કહો, હું સાંભળું છું. ત્યારે કવિરાજ પ્રકૃતિ મુજબ શાકના ખૂબ વખાણ કરવા માંડ્યા કે આવું સ્વાદિષ્ટ શાક તો નિત્યના રસોયા રાધા લક્ષ્મીને પણ ન આવડે, કોઈ દેવ કે મુક્તને પણ ન આવડે. જુઓ ને, આ શાક માટે તો બ્રહ્માદિક દેવો તથા બધા ધામના મુક્તો પણ સ્વાદથી ખેંચાયા થકા પોતાના સર્વોચ્ચ સ્થાનને છોડીને આપણી સાથે પંક્તિમાં બેસીને જમે છે. એટલું જ નહીં પણ આવું મિષ્ટ શાક તો કોઈ દિવસ જન્મ ધરીને પણ જમી નહીં શકીએ અને આગળ ક્યારેય જમ્યા નથી.
આવા રીંગણાના શાકના અતિશય વખાણ કર્યા તે સાંભળીને મુક્તાનંદ સ્વામી બોલ્યા કે મહારાજ અંતર્યામી છે એટલે જરૂર પૂરતું મીઠું હળદર મસાલો ઘી વગેરે જોઈએ, તેને બરોબર એ જાણે, ઓછું કે વધારે પડે નહીં, આ કારણથી જ આવું અત્યંત સ્વાદુ થાય છે. આ રીતે જમતા જમતા ખૂબ જ વખાણ કર્યા. શાકના સ્વાદ કરતાં વખાણનો સ્વાદ ખૂબ વધ્યો. તેને સાંભળીને મહારાજ રાજી રાજી થયા. અને આ શાકોત્સવની લીલાના પ્રેમાનંદ સ્વામીએ 6 કીર્તન પદો પણ લખ્યા છે, એ પણ ભક્તોએ સાંભળવા જેવા છે. જેનું પ્રથમ પદ એ છે કે સાંભળ સજની લીલા પુરુષો તમ તણી, અને પછીના પદમાં સ્વામી લખે છે કે લવ માત્ર લીલા કહું હું લોયા ગામની, રહ્યા નિરંતર માસ બે સુધી ત્યાંય જો. લેસ માત્ર લોયા ગામની લીલા કહેવી છે, વધારે કહેવી નથી. જ્યાં મહારાજ સતત બે માસ સુધી રહ્યા એવી પ્રસાદીની ભૂમિ. વળી વખાણું સાકોત્સવ લીલા કરી, નયણે નિરખ્યા કરતા સુંદર સાકજો, નયણે નિરખ્યા કરતા સુંદર સાકજો. પ્રેમાનંદ સ્વામી આ કીર્તનના પદોમાં લખે કે મેં આ બધું મારી સગી આંખે જોયું છે. એક રીંગણાના મહારાજ 4 જ કટકા કરતા અને એને મોટા વાસણમાં નાખી દેતા, અને મરી મસાલો આદિ બધું મહારાજ પોતે પોતાના હાથે જ નાખે, અને હળદરવાળા હાથ પોતાની ધોતી સાથે લૂછે, આડસોડે ખેસ નાખી અને મહારાજ પંક્તિમાં પીરસવા નીકળે. ધન્ય ધન્ય શું વર્ણવું, ભાગ્ય લો યાતણા. સ્વામી લખે કે લોયા ગામના ભાગ્યની હું શું વાત કરું, લોયાના નરનારી અને સુરા ભક્તને ધન્યવાદ છે. મહારાજ સંતોને પરાણે પીરસીને પછી પોતે પણ જમવા બેઠા. તે શાક રોટલીને જમીને તૃપ્ત થઈને ચળુ મુખવાસ લઈને વળી સભામાં બિરાજ્યા, અને સંતો હરિભક્તોને ઘણી વાતો મોક્ષ ઉપયોગી કરીને બહુ સંતોષ પમાડ્યા. આ રીતે લોયા ગામમાં 500 પરમહંસો સાથે મહારાજ 2 માસ રહ્યા હતા. ત્યારે એક વખત મહારાજે કહ્યું, સુરા ખાચર, અમારો તમને ઘણો ઘસારો આવ્યો હશે, કારણ કે કેટલાક માસથી આ રીતે નિત્ય શાકોત્સવ થાય છે. દેશ દેશથી ભક્તો આવે છે અને જમે છે, એટલે સુરા ખાચર પોતાની પૂર્વની દશા કહી બતાવી અને કહ્યું કે મહારાજ, તમો જ્યારે નહોતા આવ્યા ત્યારે મહારાજ મારા ઘરમાં અમે 3 માણસ હતા, અને રાતું લુગડું પણ નહોતું. કુંવરજી વાણિયાને ત્યાંથી જરૂર પૂરતી જાર લાવતા અને તેની રાબ કરીને હું ને મારો આપો જમતા હતા. એ વખતે મારો ભાઈ નાપો ચોકી કરે, પછી નાપો જમવા બેસે ત્યારે હું ચોકી કરું. એ વખતે કાળુડી કૂતરી આવીને પૂંછડી પટપટાવે ત્યારે હું કહું કે આમાં તારો ભાગ નથી, હું તો કુંવરજી વાણિયાને ઘેરથી માંડ આટલી જાર લાવ્યો છું. એટલા ખરાબ દિવસો અમારા હતા મહારાજ. આજે તો તમારા પ્રતાપથી 1000 રૂપિયાની 10 ઘોડીઓ બાંધી છે. આહાહા, અને રૂપિયાના પટારા ઉભરાઈ જાય છે, ક્યાં મૂકવા એ પણ સમજાતું નથી. મહારાજ, આ બધું સુખ આપનારા જ તમે છો. હે શ્રીહરિ, એ બધું પહેલાં ક્યાં હતું? એ તો તમે મળ્યા પછી થયું. પછી મહારાજ ત્યાંથી પંચાળે પધાર્યા, તેમની પાછળ નિર્વિકારાનંદ સ્વામીની મંડળી જતી હતી. તેમની સાથે સુરા ખાચરે કહેવરાવ્યું કે મહારાજને કહેજો કે સુરા ખાચરને તમારો જરાય ઘસારો લાગ્યો નથી, દાણાના જેટલા કોઠારિયા ભર્યા હતા તેટલાને તેટલા જ ભરેલા છે. આ બધી વાતો પછી નિર્વિકારાનંદ સ્વામીએ પંચાળા જઈને મહારાજને કરેલી. મહારાજ ખૂબ રાજી થયેલા. આવો અમૃત મધુર શાકોત્સવ મહાશુદ્ધ સાતમ અને સંવત 1877ના દિવસે પૂરો થયેલો. સંદર્ભ ગ્રંથ અદ્ભુતાનંદ સ્વામીની મૂળ વાતો, વાત નંબર 156. અને પછી ત્યાંથી મહારાજ પંચાળા ગયેલા અને ત્યાં મહારાસોત્સવ કરેલો સાબળી નદીના કાંઠે ખાખરાના વનમાં. આ લીલા પણ બહુ અનુપમ છે, એ આપણે સાંભળીશું પૂનમના દિવસે.
તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક બટન દબાવજો, તમારા પ્રિયજનો સાથે શેર કરજો, અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. જય સ્વામિનારાયણ.